હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાઠીગરા. કુક વિથ કવિતામાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું કેક. બિસ્કિટમાંથી કેક બનાવશું. તો ચાલો બનાવીએ કેક. આપણે આ બે બોન બિસ્કિટ લીધા છે. એમાં 300 ગ્રામ વજન છે, એક 150 ગ્રામ અને બે થઈને 300 ગ્રામ. બરાબર. તો બે બિસ્કિટના પેકેટ, એક ઈનોનું પેકેટ અને એક બાઉલ દૂધ, 3 વસ્તુમાં આપણે આજે કેક બનાવવાની છે. બરાબર. હવે આપણે કુકર લેવાનું છે. એમાં આપણે આ મીઠું છે, એ મીઠું પાથરવાનું છે. આપણે જે ખાઈએ ને એ જ મીઠું લેવાનું છે. પછી આમ પોળું કરી દેવાનું છે તળીએ. અને આપણે એમાં સ્ટેન્ડ જે આવે એ સ્ટેન્ડ મૂકવાનું છે. આ સ્ટેન્ડ છે એ આપણે અંદર મૂકવાનું છે. જો તમારા ઘરમાં કાંઠો હોય તો કાંઠો પણ રાખી શકો છો આવી રીતે, જેથી આપણો કેક હોય ને ઊંચી રહે એટલે બળવાની શક્યતા ઓછી રહે. અને કુકરમાં આપણે 10-15 મિનિટ રાખવાનું છે. એ તપી જાય ત્યાં સુધીમાં આપણે બિસ્કિટનો પાવડર કરી લઈએ. હવે આપણે આ બિસ્કિટ છે એને આપણે ભાંગીને મિક્સર જારમાં એના કટકા કરવાના છે. એક બાઉલ લઈ લઈએ, એમાં આ બિસ્કિટના કટકા કરી નાખીએ. અને તમારા ઘરમાં કોઈ પણ બિસ્કિટ હોય એ કોઈ પણ તમે નાખી શકો છો. પાર્લેજી હોય, તમે હેપી હોય, ગુડે હોય, કોઈ પણ બિસ્કિટ હોય ને, તમે મેરીગોલ્ડ હોય એ પણ યુઝ કરી શકો છો. બધાથી કેક સરસ થાય છે. પણ આપણે આ જે ક્રીમી હોય છે જે એનાથી સરસ એકદમ મસ્ત યમી થાય છે. તો આપણે આ બટકા જ એકદમ કરી અને આપણે મિક્સર જારમાં એનો પાવડર કરી નાખીએ. અને ઓછા જ સમયમાં તમારે ફટાફટ કેક થઈ જાય છે. બરાબર. હવે આપણે મિક્સર જારમાં નાખી દઈએ અને એનો પાવડર કરી લઈએ. આપણે આમાં ખાંડ એડ નથી કરવાની, કેમ કે આપણા બિસ્કિટ ઓલરેડી ગળ્યા જ છે. જો તમે પાર્લેજી કે મોળા લેતા હો તો તમે 1 ચમચી એમાં થોડીક ખાંડ નાખી શકો છો, જેથી હું કેક ગળી સારી લાગે છે. કેક હંમેશા ગળી હોય ને તો સરસ લાગે છોકરાઓને. હવે આપણા પાવડર છે એ બાઉલમાં કાઢી લીધો છે. હવે આમાં આપણે થોડું દૂધ એડ કરવાનું છે. તો પેલા એક બાઉલ મેં દૂધ લીધું છે, એમાં થોડું એડ કરતું જવાનું અને આપણે જે બિસ્કિટનો પાવડર છે એ આપણે મિક્સ કરવાનો છે. એક ડો જેવું કરી નાખવાનું છે. અને એમાં લમ્સ ન રહે એમાં ધ્યાન રાખવાનું છે. ધીમે ધીમે નાખીએ એટલે આપણે જે પાવડરમાં લમ્સ ન રહે અને એક સરસ રીતે મિક્સ થઈ જાય. આ બધું દૂધ આપણે એડ કરી દેવાનું છે. આપણું દૂધ બધું નાખી દીધું છે. હવે આપણે એક સરસ રીતે ડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે કેક બનાવવાનો મોલ્ડ છે એ હોય તો એ, આપણા ઘરમાં ડબ્બો હોય તો આવી રીતે ડબ્બામાં પણ તેલ એડ કરી સ્પ્રેડ કરી નાખવાનું, બધે તેલ લગાવીને, અને બટર પેપર લગાવી દેવાનું. જો તમારા ઘરમાં બટર પેપર ના હોય તો તમે સાદો કાગળ પણ રાખી શકો છો આવી રીતે. એના ઉપર જરીક બટર લગાવી દેવાનું, જેથી આપણે કેક છે સહેલાઈથી નીકળી શકે. ને સાઈડમાં પણ બધી લગાવી દેવાનું. હવે આપણે જે આ બેઝ તૈયાર કર્યો છે એમાં આપણે ઈનો નાખવાનો છે. જો તમારી પાસે ઈનો હોય તો એક પાઉચ આવે છે એ ઈનો નાખવાનો. જો ઈનો ના હોય તો તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. હવે એક ડાયરસ આપણે હલાવવાનું છે, એક દિશામાં હલાવવાનું છે, જેથી એમાં એર બબલ્સ રહે. એકદમ હલાવી અને એકદમ મિક્સ કરવાનું છે. અને હવે આપણે આ જે મિશ્રણ તૈયાર થઈ ગયું છે એ આપણે આ જે ડબ્બો છે આપણે કેક એમાં નાખી અને થપથપાવવાનું છે, જેથી આપણે એમાં એર હોય એ નીકળી જાય. હવે એના ઉપર થોડાક આપણે કાજુ બદામ એડ કરીએ. હવે આપણે જે કુકર ગરમ મૂક્યું હતું આપણે 10-15 મિનિટ, એ આપણું પ્રીહીટ થઈ ગયું છે. તો આપણે એમાં આ ડબ્બો છે એ મૂકી દઈએ અને આ કુકરની સીટી કાઢી નાખીએ અને રિંગ એ બંને કાઢી નાખવાનું છે. અને આપણે ફિટ કરી દેવાનું છે અને 30 મિનિટ આપણે રાખવાનું છે. 30 મિનિટ પછી આપણે ખોલીએ એટલે જો આપણે કેક તૈયાર. જોયું કેવી મસ્ત ફૂલી ગઈ છે.
આપણે ચેક કરી લઈએ કે કાચી નથી ને, તો વચ્ચે આપણે ચાકુ છે અથવા હા એમાં ચેક કરી લેવાનું. જો એકદમ ક્લીન આવે છે ને તો આપણી કેક રેડી છે. હવે આપણે કેકને અહીંયા લઈ લઈએ. હવે આ ડીશ છે એમાં ઊંધી કરી અને કેકને આપણે કેક નીકળી ગઈ છે સહેલાઈથી. હવે આ ઉપરનું જે પેપર છે એ ધીમે ધીમે કાઢી લેવાનું છે અને આપણે 10 મિનિટ થઈ જાય તો 10 મિનિટ આપણે રેસ્ટ 10 મિનિટ પછી જ આપણે કેકને ડીમોલ્ડ કરવાની છે, જેથી ઠરી જાય ને તો સરસ સારી રીતે નીકળી શકે છે. તરતથી કાઢી નાખવાની. તો આપણી કેક રેડી છે. હવે એના ઉપર આપણે ચોકલેટ સિરપ છે એ એકદમ સરસ રીતે લગાવી દઈએ અને સરસ રીતે લગાવીને ચાકર હોય ને એનાથી સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. સાઈડમાં બધી લગાવી દઈએ, જેથી શું આપણે સારી રીતે આપણું સરસ લાગી જાય. હવે આપણે આ કટિંગ કરી લઈએ, જોઈ લઈએ કે આપણી કેક કેટલી સોફ્ટ થઈ છે, સ્પોન્જી થઈ છે. જોયું, એકદમ સરસ ફૂલી ગઈ છે, સોફ્ટ અને એકદમ સ્પોન્જી થઈ છે, રૂ જેવી સરસ થઈ છે. જોયું ફ્રેન્ડ્સ, તો આપણી કેક કેવી એકદમ સોફ્ટ થઈ છે. તો જો આ તમને મારી રેસીપી, મારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.